motherfucking Eagle Double G. Snoop Dogg. ક્યુબ સોલ્યુશન. આજે આપણે શીખીશું પઝલ ક્યુબ કઈ રીતના સોલ્વ કરવી. તો આ એક ક્યુબ પઝલ ક્યુબ ગેમ છે જેના બધા કલર અત્યારે પરફેક્ટલી છે. ધારો કે આપણે આમાં આ જે કોર્નરનું રહ્યું એની જગ્યાએ ફિક્સ હોય, આ કોર્નરનું ફિક્સ હોય, આ કોર્નરનું ફિક્સ હોય, કોર્નર એની જગ્યાએ ફિક્સ હોય. કંઈ આપણા ગમે તેમ ઘુમેડો એટલે આવી રીતના કલર કરવાનો એટલે કોર્નર ફિક્સ જ આવું રેડ. એમાં સેન્ટર પીસ જે છે ને તે પણ હંમેશા ફિક્સ જ હોય. તે ક્યારેય પોતાની જગ્યા ના બદલે. કાંઈ પણ ગમે તે રીતના ફેરવો ને સેન્ટર પીસ કોઈ દી પોતાની જગ્યા ન ફેરવો. હજી ઉપરનું નીચે, નીચેનું ઉપર, સાઈડનું ગમે તે સાઈડમાં વહી જાય. ગમે તે રીતના ફેરવો, સેન્ટર પીસ ક્યારેય પોતાની જગ્યા નથી ફેરવતું. ધારો કે કઈ રીતના નથી ફેરવતું તો જોયું આ વચ્ચેનું સેન્ટર પીસ યલો એ, તેની પાછળ રેડ છે. તમે ગમે તે રીતના ફેરવજો, ગમે તેવી રીતના ઊંધું કરો, હવરું કરો, ચારે દિશાઓમાં ફેરવો, કાંઈ ફેર ના પડે. તો જે એનું યલો રહ્યું, યલોની હંમેશા સાઈડમાં પાછળની સાઈડ રેડ આવે. તે જ રીતના આપણે જે વ્હાઇટ છે, વ્હાઇટની પાછળ ઓરેન્જ, પછી બ્લૂની પાછળ ગ્રીન. આ ક્યારેય પોતાની જગ્યા ચેન્જ નથી કરતું. અને આ ક્યુબ સોલ્વ કરવા માટે એ મોસ્ટ પાવરફુલ એવી વસ્તુ એ કે જેના લીધે ક્યુબ સોલ્વ કરી આવું. કેમ કે એ ક્યારેય ફરતું નથી. એ ના ફરે ને તો એનેથી જ તમે શરૂઆત કરવાની. હવે ધારો કે કાંઈ પણ આપણે શરૂઆત કરવી એ ક્યુબ સોલ્યુશનની, તો આપણે કોઈ પણ એક કલર ચૂઝ કરીએ. તો સિમ્પલી વ્હાઇટ કલર ચૂઝ કરવું કે વ્હાઇટથી આપણે શરૂઆત કરવી છે. તો આના 3 હરોળું હોય, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. પહેલી લેયર, બીજી લેયર અને ત્રીજી લેયર. આ હરોળું છે. 3 હરોળમાં આપણે પહેલી હરોળ પૂરી કરવાની, બીજી હરોળ પૂરી કરવાની અને લાસ્ટમાં અઘરું ચાલુ થાય. પછી ઇઝી, એકવાર મગજમાં બેસી જાય તો હા ઇઝી છે. તો આપણે આના કલર કઈ રીતના કરવાના તો બતાવી દઉં. આ સફેદ વચ્ચેનું એ એટલે આપણે ચોકડી બનાવવાની. આ સફેદ સાથે મેં રેડ લીધું તો રેડ સાથે એવી રીતના સફેદ અહીંયા, પીળું બ્લુ અહીંયા. તો આપણે સફેદને બ્લુ સાથે મેચ કરીને લેવાનું. તો આ સફેદ છે બરાબર. સફેદ બ્લુ, ઓકે. સફેદ રેડ, ઓકે. હવે સફેદ સાથે ગ્રીન લેવાનું, જે સેન્ટર પીસ છે એની સાથે જ આપણે લેવાનું. એટલે આપણે કંઈ અઘરું ના લાગે અને ઇઝીલી આપણી ગેમ પૂરી થઈ જાય. સફેદ, બ્લુ, રેડ. હવે એ ગ્રીન જ બાકી રહ્યું. તો ગ્રીન હાવ તરીએ અને તરીએથી ઉપર લેવું અને સાઈડમાં એ એટલે પરફેક્ટલી રાખવું, ઘણું આપવું. હવે આપણી આ પહેલી પોઝિશન તૈયાર થઈ ગઈ કે તમે સ્ટાર્ટિંગ ક્યાંથી કરો તે કમ્પ્લીટ થઈ ગયું. તો આ ચોકડીની નિશાની પહેલાં આવી થઈ જવી જોઈએ. અને એ પણ કઈ રીતના તો આ ગ્રીન 2 પહેલી બીજી હરોળના વચ્ચેના જે સેન્ટર પીસ સાથે કલર સેમ આવવા જોઈએ. આ થઈ જાય ને પછી કોર્નર પીસ. આ કોર્નર પીસ પણ એની રીતના તમે ગોઠવેલો હોય. પહેલાં તમારે નીચે નજર મારવાની. નીચેમાં કા જમણી બાજુ હોય કા ડાબી બાજુ હોય, કા પાછળની સાઈડ હોય, ગમે નીચેની બાજુ ના હોય એવો કલર જો ચૂઝ કરવાનો. તો આપણી પાસે એક કંઈ એવા નથી કે જમણી ડાબુમાં ફરતે ગમે નીચેની હરોળમાં વ્હાઇટ હોય, ઓકે. આપણી પાસે હાવ હેઠે એ વ્હાઇટ, બરાબર. તો એના વ્હાઇટવાળાને ગમે તે એક કોર્નર આપણે કોર્નર ઉપર રાખ્યો. હવે એની જગ્યા ચેન્જ કરવાની, એને ગમે તે સાઈડમાં લઈ જવાનું. તો ઉપરથી હેઠે લીધું,
બરાબર. આ વ્હાઇટ આવ્યો એને વિરુદ્ધ દિશામાં પાછું એની જગ્યાએ મૂકી દીધું એટલે એ કમ્પ્લીટ, આ ચોકડી પણ કમ્પ્લીટ. હવે ઓલું ગોતવાનું. વ્હાઇટ આવી ગયું સાઈડમાં, તો એની આગળ લીલો પીળો છે અને નીચે બ્લુ છે. તો આપણે પીળા અને બ્લુની બેની વચ્ચે રાખ્યું વ્હાઇટને. બરાબર. હવે એને આ પીળી સાઈડ છે, એટલે પીળી સાઈડ લેવા માટે પીળા એને પહેરવા માટે એના પીળાથી અવરું લઈ છે. તો પીળાવાળાને નીચે મારવાની તકો. પાછો અને જ્યાં ત્યાં હતું ત્યાં રાખી અને પાછું ઉપર કરશો ને એટલે જો આ કલર બેઝ મેચ થઈ ગયો. ઉપરની જે છે ને એમાં એક કલરનો ઉમેરો થયો. હવે 1, 2 ને 3 બાકી. એ જ રીતના આ 1, 2 ને 3 પૂરા કરવાના. ધારો કે આ ઉપર છે, વ્હાઇટ ઉપર છે, એની સાથે આ 2. તો આને આપણે કઈ રીતના કરવાનું? તો આને આપણે જગ્યા ચેન્જ કરી નાખો. આવી રીતના કરી આમ જગ્યા ચેન્જ કરી અને આમ ઉપર જવા દીધું. એટલે આ રહ્યું ને એ નીચેની હરોળમાં આવી જાય. નીચેની હરોળમાં આવે ને એટલે એને આપણે પાછું વ્યવસ્થિત મૂકી અને પૂરું કરવાનું. હવે આપણે સાઈડમાં વ્હાઇટ આ રહ્યો તો હું લાલ અને લીલો, તો લાલ લીલા વચ્ચે રાખ્યું. અવરી દિશામાં નાખ્યું, લાલને નીચે નાખ્યું. આ લાલ પાછું લાલની સાથે, આ વ્હાઇટની સાથે. આ થઈ ગયા. તો 2 જ કલર રહ્યા. એક છે આ, તો નીચેની સાઈડ છે બોસ, નીચેની સાઈડને પેલા કમ્પ્લીટ એરિયા આવી ગયું. લાલ અને બ્લુ સફેદ, તો લાલ બ્લુની વચ્ચે રાખી દેવાનું. એમાં લાલની સાઈડ જઈએ એટલે લાલથી અવરું લઈ ગયા. લાલવાળો ભાગ નીચે લીધો, પાયો અવરું કર્યું આ ઉપર. આ રોડ કમ્પ્લીટ. હવે આપણું એક જ બાકી છે, એ પણ વ્હાઇટ ઉપર છે, તો વ્હાઇટને નીચે લીધું. આ એની જગ્યા ચેન્જ કરી આ ઉપર જવા દીધું. હવે આવી ગયું એના સેન્ટરમાં, તો પીળા સાથે, તો આ પીળાથી દૂર, આ નીચે, આ પાયું પીળા સાથે આ ઉપર. આ આપણી ફર્સ્ટ રોડ પૂરી થઈ ગઈ. ફર્સ્ટ લેયર પૂરી થઈ. શું થયું? ફર્સ્ટ લેયર પૂરી થઈ. હવે સેકન્ડ લેયરમાં આપણે આ 2 કલર જે સેન્ટર પીસ છે એની વચ્ચે તમે એ 2 કલરને મેચ કરીને રાખવાનું એ. અને હવે આપણે આને સોલ્વ કરવું હોય ને તો પહેલાં નીચેની સાઈડ જવાનું, નીચેનું વચ્ચેનું પીસ જોવાનું કે વચ્ચેનો પીસનો રંગ કયો છે, તો કેસરી. તો આમાં વચ્ચેના જે 4 રહ્યા આવડા મહિલા 1, 2, 3, 4 એ ચારેયમાં જોવાનું. જેમાં કેસરી ના હોય ને એનો સદુપયોગ કરવાનો. તો કેસરી ના હોય તો બધામાં કેસરી છે. એટલે આપણે કેસરી ના હોય ને તો આમાંથી ગમે તે એકની જગ્યા ફેરવી નાખવાની. તો ધારો કે આની જગ્યા ફેરવવી છે તો આને પહેલાં આપણે નીચે લીધું, પાછું એને દૂર જવા દીધું, ઉપર લીધું. હવે આને પાછું દૂર જાય અને પાછી આના જગ્યાએ એને જવા દો. તો આવી ગયું એક કેસરી અલગનું. એ કેસરી અલગનું શું છે? તો પીળું અને બ્લુ. તો એને મૂકવા માટે પહેલાં એને બ્લુની લાઇનમાં પીળા સાઈડ જવા દેવું એને. જો હવે મારે જગ્યા ચેન્જ આવી ગઈ. ત્યાં બ્લુની જગ્યાએ એને આ પીળું મૂકવું છે. પીળું મારા ડાબા હાથની બાજુમાં છે, એટલે આને જમણી સાઈડ ફેરવું, ડાબી સાઈડને નીચે લીધી, વળી પાછી જમણી સાઈડ આવવા દીધી, નીચેની સાઈડને ડાબી સાઈડમાં, તો પાછું ઉપર જવા દીધું. એટલે આમાં એક ઘટ્યું એ નીચે આવી ગયું. હવે આ 2 બ્લુ થઈ ગયા ને એને પાછું આમ લેવાનું, આ નીચે કર્યું, આ ઉપર જવા દીધું. આવી ગયું સેન્ટરમાં પીસ, ઉપર વ્હાઇટ ફર્સ્ટ લેયર. હમણાં એ જ રીતના બાકી બધા મૂકવાના. જેમ કે આ ગ્રીન યલો છે, તો યલો આ બાજુ છે અને ગ્રીન આ બાજુ. એટલે યલો ભાગ આ 2 વચ્ચે નીચેનો યલો ભાગ છે, એટલે યલો બાજુ લઈ અવરું ફેરવવાનું. પાછું આ ઉપરથી નીચે લીધું, આ પાછું જવા દીધું, આ પાછું ઉપરનો સેન્ટર પીસ આવવા દીધું. આ 2 કલર એક થઈ ગયા. વ્હાઇટ પર વ્હાઇટની જગ્યાએ થઈ ગયું, એટલે એને આમ કરી પછી એની જગ્યાએ મૂકો એટલે ઓલા 2 પીસ વચ્ચે યલો એન્ડ ગ્રીન આવી જાય. યલો અને ગ્રીન આવી ગયું. એ જ રીતના હવે આપણી પાસે 2 કલર રહ્યા. 2 કલરમાં આપણે આ રેડ એન્ડ બ્લુ એન્ડ રેડ સાઈડ લઈ જવું એટલે અવરું કર્યું, આ પાછું નીચે કર્યું, આમ કર્યું, પાછું આ ઉપર જવા દીધું,
એટલે આ 2 સેન્ટર થઈ ગયા. હવે એના આમ તો ધક્કો મારી દીધો બ્લૂથી અલગ, પાયો આ નીચે જવા દીધો, પાયું આમ કર્યું, પાછું આને એની જગ્યાએ વ્હાઇટ પહોંચાડી દીધું. એટલે આ બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે બાકી આપણું એક જ રહ્યું. હવે એ એકમાં હું લીલું અને લાલ, તો આ લીલું ને લાલ, તો પહેલાં લાલ સાથે કરો. લીલાની સાઈડ મોકલવાનું છે તો અવરી દિશામાં મોકલી દો. આ નીચે લીધું, આ બાજુ જવા દીધું, આ ઉપર લીધું, આ રેડે રેડ બેને અલગ કર્યા, આ નીચે જવા દીધું, આ પાછું વ્હાઇટ સાથે કરી અને એની જગ્યાએ મૂકી દીધું. આપણી સેકન્ડ લેયર પણ પૂરી. આ બે અને આ ઉપરનું પહેલી અને બીજી હરોળ પૂરી થઈ ગઈ છે. હવે આપણી પાસે ત્રીજી હરોળ રહી. એટલે તો આમાં શું કરવાનું, સિમ્પલી ત્રીજી હરોળ પૂરી કરવા માટે આપણે પાર્ટ ચેન્જ કરી નાખો. વ્હાઇટને ભાગને નીચે જવા દેવાનું. જે 2 કમ્પ્લીટ થઈ ગયા એને નીચેની સાઈડ લે. ઉપરની સાઈડમાં આવી રીતના માઇનસની નિશાની આવે, અથવા તો આડાવરા ગમે તેમ હોય તો તમારે એમાં આ ફ્રન્ટ સાઈડ મારી, આ રાઈટ સાઈડ, ઉપર સાઈડ, આ 3 સાઈડ યાદ રાખો. ફ્રન્ટ, રાઈટ, અપર. ફ્રન્ટને એફ બોલીશ, રાઈટને આર બોલીશ, યુને અપરને યુ બોલીશ. હવે એફ બોલું એટલે ઘડિયાળ ગુણ્યા એફ થયા. એફ પ્લસ બોલું એટલે ઘડિયાળથી વિરુદ્ધ એફ થયા. બરાબર? આ તમારે માઇન્ડમાં રાખવાનું, જેથી આ સોલ્વ કરવાની ખૂબ જ ઇઝીલી મજા આવશે. આવી રીતના બધી એ કે આ બેક સાઈડને બી, એલ લેફ્ટ સાઈડને, ફ્રન્ટ, ડી ડાઉન, આ બધી સાઈડ જે રીતની દિશા હોય એ રીતનું નામ. ઓકે, તો આપણે આ બીજી છે ઉપરની સાઈડથી ચાલુ કરી. તો એમાં જો પહેલાં ફ્રન્ટ, પછી આર, યુ, આર પ્લસ હતી, સોરી, યુ એફ પ્લસ, આર પ્લસ, પછી યુ પ્લસ અને એફ પ્લસ. ચોકડીની નિશાની આવી ગઈ. આ વધારાનું હોય છે. આ ખૂણો જે વધારાનો હોય ને એને આમ લેવાની. ચોકડીની નિશાની આવી જાય તો આ વધારે હોય, અથવા તો આવી રીતના આ ચારેય વધારે હોય તો મૂંઝાવાની જરૂર નથી. આ પહેલો સ્ટેપ પૂરો. ચોકડી આવી જાય, જ્યાં સુધી ચોકડી ના આવે ત્યાં સુધી પહેલી રીધમ લગાવતું રહેવાનું. તો કઈ રીતની રીધમ છે? તો એફ આર યુ, આર પ્લસ, યુ પ્લસ, એફ પ્લસ. ઓકે, જ્યાં સુધી આ ચોકડી ના થાય ત્યાં સુધી. તો ચોકડી થઈ જાય ને તો ધારો કે ખાલી ચોકડી છે તો આ કોર કેસરી લેવાની. ડાબી સાઈડમાં તમારા હાથ બાજુ કેસરી લઈને રમવાનું. પર તો છેદ તેનું તેજ રાખવાનું. ધારો કે ચોકડી નથી તો કેસરી આ બાજુ લેવાનું, કે આ 2 સેન્ટરમાં એ આ 2 ખાલી છે તો કેસરી આ બાજુ લઈ રમવાનું. તો આની ધૂન છે એફ યુ સોરી આર યુ, પછી આર પ્લસ યુ, આર યુ 2 એન્ડ આર પ્લસ. તો આપણે કેસરી ઇઝીલી થઈ ગઈ. ઘણીવાર વાર લાગે. જો ના થાય ને તો આને આપણે આ જ ધૂનથી ફેરવા કરવાની. કઈ રીતના? તો પેલા આર, પછી યુ, પછી આર પ્લસ, યુ, આર, યુ એટલે U2 આર પ્લસ. એટલે તમારી ઉપરની આ ધૂનથી તમારી ઉપરની હરોળ પૂરી થઈ જાય છે. ઉપરની હરોળ પૂરી થઈ જાય એટલે આ જોઈ લો હેડલાઇટ કોઈને કાંખાઈમાં 2 હેડલાઇટ છે એવી લેયર આવી જાય. તો આપણે એ લેયરની જગ્યાએ મૂકવાની. આ હેડલાઇટ રાખી દેવી. હવે આ હેડલાઇટને આપણે કદાચ હેડલાઇટ ન આવે
તો કોઈ પણ રીતના આવી રીતના રાખી અને બીજી ધૂન મારવાની આવે. આમાં બીજી ધૂન મારવાની ડાયરેક્ટ ત્રીજા સ્ટેપો પહોંચી ગયો, છતાંય હું તમને બીજી ધૂન મારીને બતાવું છું, કેમ કે 2 વાર મારી. આના પછીની જે ધૂન છે એ સાંભળી લો. જ્યાં સુધી આવી રીતના ના થાય ત્યાં સુધી બીજી ધૂન આવે. આના પછીની એ F પ્લસ R પ્લસ પછી F, પાછું R પ્લસ, પછી 2 વાર B, 1 આ 2, પાછો F R, પછી F પ્લસ R પ્લસ, 2 વાર B, 1 2 વાર B કર્યા ભાઈ, R2, 2 વાર R. શું થયું જોઈ લેજો. આ ટ્યુબલાઇટ આવી ગઈ. આ ટ્યુબલાઇટને આવી રીતના સેન્ટરમાં કલર સાથે મેચ કરી અને પાછળની સાઈડ રાખવાની. તો આ બધા અલગ અલગ છે. તો આને ગમે આ બધા સેન્ટરમાં હોય, વચ્ચેનો જ અલગ હોવો જોઈએ અને પાછળની એક સાઈડ બરાબર, એટલે પાછી એની ધૂન મારવી. F R પ્લસ F R પ્લસ B2 R F પ્લસ R પ્લસ B2 and R2 જોઈ લેજો કેવી મસ્ત મજાની ડિઝાઇન થઈ ગઈ છે. આ બધા એના પોતપોતાના રીતના વચ્ચે જે એક અલગ પાછળની સાઈડ એક આખું કમ્પ્લીટ થઈ. કદાચ કમ્પ્લીટ ન હોય આવી રીતનું હોય તો ઉપાડીને પછી એની ત્રીજી ધૂન છે. એની ધૂન છે પહેલાં R મારવો, તો U પ્લસ એટલે અવરો U, પાછો R U R U R U પ્લસ R પ્લસ U પ્લસ and then R2. પોતપોતાની જ જગ્યાએ એક કંઈ કલર ચેન્જ નથી. બરાબર. પાછી એની ધૂન બરાબર. R U R પ્લસ આની ધૂન છે R U પ્લસ R U R U R U પ્લસ R પ્લસ U પ્લસ R and R. એક કલર મેચ થઈ ગયો, 3 નથી. હવે એકવાર એ ધૂન મારશો એટલે કમ્પ્લીટલી થઈ ગયા. R U પ્લસ R U R U R U પ્લસ R પ્લસ U પ્લસ and R2. ઓકે, આ આપણું પઝલ ક્યુબ પઝલ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓકે બોસ. તો હવે આ મારો વિડીયો તમને કેવો લાગ્યો અને જોયા પછી તમે ટ્રાય કરી ક્યુબ પઝલ સોલ્વ કરવાની, એકવાર જરૂર આ ક્યુબ પઝલ સોલ્વ કરી જોજો. ખરેખર રમત બહુ મસ્ત છે, બુદ્ધિનો વિકાસ થાય અને તમને પણ ખબર પડે કે તમારામાં કેટલું જ્ઞાન રહેલું છે. થેન્ક યુ ફોર વોચિંગ. સબસ્ક્રાઈબ કરો અને જો શેર કરવાનું મન થાય, સારો લાગે તો શેર કરી દો, લાઈક કરો, કોમેન્ટ કરો. થેન્ક યુ વેરી મચ. કાઠિયાવાડી ક્યુબ માસ્ટર. ઓકે, થેન્ક યુ ફ્રેન્ડ્સ.